હેલો એવરીવન. આજનો આ જે વિડીયો છે એ ખાસ કરીને ફર્સ્ટ યર અંગ્રેજી વિષય સાથે જે વિદ્યાર્થીઓ અભ્યાસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એફિલિએટેડ કોલેજીસમાં કરી રહ્યા છે તેમને જે કોર્સ કન્ટેન્ટ છે તેનાથી માહિતગાર કરવા તથા પરીક્ષાની જે તૈયારી કરવાના ભાગરૂપે કઈ રીતે પ્રશ્નો ઉપર કામ કરી શકાય તે હેતુથી બનાવેલો છે. સો આઈ હોપ કે ઇટ વિલ બી યુઝફુલ ટુ ઓલ ઓફ યુ. ખાસ કરીને મેજર 1, that is introduction to literature prose, this is the course and આ જે કોર્સમાં વિદ્યાર્થીઓને કોર્સ કન્ટેન્ટ આપેલો છે. તો પ્રોઝમાં યુનિટ 1 છે તેમાં ઇન્ટ્રોડક્શન ટુ પ્રોઝ ફોર્મ્સ, જેમાં શોર્ટ સ્ટોરી, નોવેલ અને એસે આ 3 લિટરરી જે પ્રોઝના ફોર્મ્સ છે તેમના વિશે છે. બેસિક ઇન્ટ્રોડક્ટરી ટાઈપ માહિતી જરૂર હોય છે. યુનિટ 2 સેકન્ડ યુનિટ જે છે તેમાં ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ ઓફ નોવેલ, શોર્ટ સ્ટોરી એન્ડ એસે. તો આ યુનિટમાં ખાસ કરીને જે ગ્રોથ અને ડેવલપમેન્ટ છે નોવેલ, શોર્ટ સ્ટોરી અને એસે એના રિલેટેડ ઇન્ફોર્મેશન સ્ટડી કરવાની છે. થર્ડ યુનિટમાં એલિમેન્ટ્સ ઓફ નોવેલ એન્ડ શોર્ટ સ્ટોરી, જેમાં 3 મેજર એલિમેન્ટ્સ પ્લોટ, સેટિંગ અને કેરેક્ટરાઇઝેશન એ અભ્યાસ કરવાનો રહેશે. યુનિટ 4 છે ઇટ ઇઝ અબાઉટ ટાઈપ્સ ઓફ નોવેલ્સ, જેમાં હિસ્ટોરિકલ, સાયન્સ ફિક્શન, સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ. તો આ જે 4 ડિફરન્ટ ટાઈપ્સ ઓફ નોવેલ્સ છે તેના વિશે સ્ટડી કરવાનું છે. સો ધીસ ઇઝ ધી કોર્સ આઉટલાઇન, કોર્સ કન્ટેન્ટ એન્ડ ફોર ધ સ્ટુડન્ટ્સ ઇટ ઇઝ રિક્વાયર્ડ કે આ બધા પોઈન્ટ્સને ધ્યાનમાં રાખી અને તૈયારી શરૂ કરે. આઈ હેવ ટ્રાઈડ કે વિદ્યાર્થીઓને બને ત્યાં સુધી ઇઝી લેંગ્વેજમાં કઈ રીતે તૈયારી કરી શકાય તે અર્થે અમુક પોઈન્ટ્સ, ક્વેશ્ચન્સ બનાવેલા છે. સો લેટ અસ ડિસ્કસ ઇન અ બ્રીફ કે શોર્ટમાં કઈ રીતે આપણે આ ક્વેશ્ચન્સ, આ જે પોઈન્ટ્સ છે એના આધારે મહત્વના અમુક જે પ્રશ્નો છે પરીક્ષાને ધ્યાનમાં રાખીને એ કઈ રીતે તૈયાર કરી શકાય. સો સે ફોર એક્ઝામ્પલ ક્વેશ્ચન્સ એવો હોઈ શકે કે રાઇટ મીનિંગ એન્ડ ચીફ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ શોર્ટ સ્ટોરી. શોર્ટ સ્ટોરીઝ છે ઇટ ઇઝ અ વેરી યુનિક ફોર્મ ઓફ લિટરેચર અને શોર્ટ સ્ટોરી is a very popular form of literature. So what is a short story and what are the characteristics of short story? There are our questions આપણે તૈયાર કરતા હોઈએ. So in the very beginning you write a basic introduction about the short story, and then definition માં આપણે કોઈ એક સારી એક અથવા બે ડેફિનેશન્સ આપી શકીએ. Here it is said that one of the earliest theories of short story defined it as a work of fiction that could be read in one sitting, and that aims to evoke a single powerful emotional effects. And therefore, he defines that a short story is a brief prose tale which strives to achieve a single effect, every word and action contributing to this effect. Another definition છે E.M. Foster દ્વારા આપેલી છે that the short story tells us something before it tells us anything else. So like this you can prepare introduction and definition. Now characteristics હોય or features જ્યારે પૂછે છે એક્ઝામમાં, so there are few characteristics of short story. Characteristics means કે કઈ રીતે શોર્ટ સ્ટોરી છે એ બીજા લિટરરી ફોર્મ્સ છે જેમ કે એસે, નોવેલ એનાથી અલગ હોય છે. કઈ એવી ક્વોલિટીઝ છે, કઈ એવી ફીચર્સ છે કે જે શોર્ટ સ્ટોરીમાં આપણે બતાવી શકીએ. તો હિયર આઈ હેવ લિસ્ટેડ
few characteristics તમે આમાં એડ પણ કરી શકો છો. First is conciseness and brevity. Short story, the word itself says it is a short form of literature. તો પહેલી કેરેક્ટરિસ્ટિક્સ જે આવશે કે શોર્ટ સ્ટોરી છે એ કન્સાઇઝ હોય છે અને બ્રેવિટી ઇઝ અ સોલ. બ્રેવિટી હોવી જરૂરી છે બિકોઝ ઇટ ડઝ નોટ અલાવ લાઈક નોવેલ છે એ લેન્થ માટે જાણીતું ફોર્મ છે, બટ હિયર શોર્ટ સ્ટોરી છે ઇટ ઇઝ નોન ફોર ઇટ્સ બ્રેવિટી. તો this is the first characteristics. Single plot. Short story મોટા ભાગે એમનો જે પ્લોટ હોય છે સિંગલ હોય છે, સિંગલ ઇન્સિડન્ટ ઓફ અ લાઈફ. ઇટ ડઝ નોટ અલાવ યુ ટુ એડ મલ્ટિપલ સબપ્લોટ્સ. અમુક કોમ્પ્લેક્સ સ્ટોરીઝ હોય એમાં હોય છે, પણ મોટા ભાગે શોર્ટ સ્ટોરી છે ઇટ ડિસ્ક્રાઇબ્સ અ સિંગલ ઇવેન્ટ ઓફ અ લાઈફ. So therefore it is also another characteristics of short story. Third is limited characters. As all of you know that short story છે એ સિંગલ ઇવેન્ટ દર્શાવે છે અને મોટા ભાગે 3, 4 or 5 જે હોય અથવા તો હાર્ડલી 1-2 કેરેક્ટરમાં પણ શોર્ટ સ્ટોરી હોય છે. સો નોવેલની તમે કમ્પેર કરતા હો શોર્ટ સ્ટોરી સાથે, તો નોવેલમાં મલ્ટિપલ ઘણા બધા કેરેક્ટર્સ આવે છે, કદાચ 10, 20, 50 પણ કેરેક્ટર્સ હોઈ શકે. સો લિમિટેડ કેરેક્ટર્સ હોય છે શોર્ટ સ્ટોરીમાં. ઇટ ઇઝ અનધર કેરેક્ટરિસ્ટિક્સ ઓફ શોર્ટ સ્ટોરી. સેટિંગ હોય છે, ફોકસ સેટિંગ્સ. ઇન શોર્ટ સ્ટોરી ધ સેટિંગ ટેન્ડ્સ ટુ બી concentrated in both time and space rather than spanning multiple locations or time period. A short story is typically set in one place or revolves around a single event. તો જે ડ્રામા હોય, નોવેલ હોય, એમાં મલ્ટિપલ અલગ અલગ જગ્યાના લોકેશન્સ આવતા હોય છે, બટ શોર્ટ સ્ટોરી છે એ મોટા ભાગેનું સેટિંગ હોય છે એ હાર્ડલી 1 or 2 જગ્યાએ ચેન્જીસ થતું હોય છે. Unity of effect. Again, this is a characteristic of short story. Short story form is particularly suited to creating a unified emotional or intellectual impact on the reader. અને એટલા માટે જ એડગર એલન પો છે, he says that it is for a single effect, meaning that every element in the story, character, plot and setting and language work together to produce a unified response in the reader. So unity of effect is also a very useful and interesting characteristics of short story. Here, economy of language is a very significant characteristics of short story. Economy of language or words. Short story છે, as we discussed, brevity is the soul of short story. So એમાં it does not allow you to write a lengthy descriptions. એક શબ્દ હોય છે એ બહુ વિચારીને લખવામાં આવે છે. તો એટલા માટે શોર્ટ સ્ટોરી છે એમાં ઇકોનોમી ઓફ લેંગ્વેજ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ, બિકોઝ એમાં જે ડિસ્ક્રિપ્શન્સ હોય, નરેશન હોય, એ બધું જ બહુ લોજિકલી વિચારીને શબ્દોનું સિલેક્શન, લેંગ્વેજનું સિલેક્શન શોર્ટ સ્ટોરીમાં કરવામાં આવતું હોય છે. એન્ડ નોવેલ હોય છે એમાં તમે જોવો છો કે ઘણીવાર ડિસ્ક્રિપ્શન છે, લેન્થ છે, એ મુજબ થતું હોય છે. Implied meaning and ambiguity is also feature of short stories, that short story છે often leave much unsaid, inviting reader to interfere meaning from the context, dialogue or subtle clues in the narrative. Short story માં ઘણીવાર છે એ બધું જ ઓપનલી આપને ડિસ્ક્રિપ્શનમાં નથી કહેવામાં આવતું. We have to understand by the symbols and clues. So it allows readers કે તમે as a reader participate કરી શકો. You can have your own understanding and meaning. So sometimes it is
their theme and focus. So as I said, a short story is a form which describes a single event of a life, and therefore ઘણીવાર short story ને slice of life પણ કહેવામાં આવે છે. So it is mainly focuses on single theme or idea. Multiple themes short story માં નથી હોતી. તો મોટા ભાગે short story છે એ single idea ઉપર આધારિત હોય છે. Like such experiences like love, loss, morality, conflict. So this is also there. And like that you can summarize all the points about what is short story and these many features or characteristics are there. તો આ પ્રશ્નનો ઝડપથી આપણે એક ઓવરવ્યૂ સમજી જા ઇઝી લેંગ્વેજમાં કે આવી રીતે આ પ્રશ્નને આપણે તૈયાર કરી શકાય. ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટની જ્યારે આપણે વાત કરતા હોઈએ શોર્ટ સ્ટોરી, સો શોર્ટ સ્ટોરી છે as we have discussed that short story is the youngest and popular form of literature, but when we see the origin short story નું જોઈએ તો folk tales, myths અને ફેબલ્સમાં તમને જોવા મળતા હોય છે. ખાસ કરીને એસોપ્સ ફેબલ્સ છે, પંચતંત્ર છે, હિતોપદેશ ઇન્ડિયન છે, આમાં પણ તમે જોતા હશો કે શોર્ટ સ્ટોરી છે ઘણા સમય પહેલાં પણ શોર્ટ સ્ટોરી ફોર્મ એટલે ઓરલ ટ્રેડિશનમાં શોર્ટ સ્ટોરી છે એ જોવા મળે છે. અને દેટ્સ વાય શોર્ટ સ્ટોરી છે એની હિસ્ટ્રી ઇટ ઇઝ વેરી ઓલ્ડ. મિડલ એજીસમાં તમે જોશો કે અમુક રાઇટર્સ ખાસ કરીને Geoffrey Chaucer, The Canterbury Tales, it also narrates beautiful collection of different stories. So stories છે it is there in the old ages, in the middle ages also. So when you go through all this, you will understand that the history of short story, how it evolved, developed. So when you are talking about the Renaissance and early modern period, so there also you find some of the collections of stories. In Elizabethan age also there are tales, novellas, and different authors they wrote. Not a technically short story, but the stories were famous during that time also. In the 18th century, the modern short story જે આપણે અભ્યાસ કરીએ છીએ એના રૂટ્સ તમે જોશો તો ખાસ કરીને જોસેફ એડિસન and Richard Steele, they started publishing periodical essays which describe different events. અને The Spectator જે હોય છે એ સ્પેક્ટેક્ટર માં એ લોકો પબ્લિશ કરતા હોય છે. અને સ્પેક્ટેક્ટરના જે અલગ અલગ સિરીઝ શરૂ થઈ છે એના આધારે during the 18th century we can identify that it gives the birth to the English novel. અને એ રીતે નોવેલ્સ છે એની શરૂઆત થઈ છે. So Spectator is also a periodical essay. Then the 19th century, it is regarded as the golden age of short story, 19th century. જે મોડર્ન શોર્ટ સ્ટોરીમાં આપણે જોઈએ છે અથવા તો એઝ અ ટેકનિકલી શોર્ટ સ્ટોરી ફોર્મની શરૂઆત કરી શકાય તો એ 19th સેન્ચુરીમાં આવે છે. 18th સેન્ચુરીમાં નોવેલ 1740માં પામેલા બાય સેમ્યુઅલ રિચાર્ડસન ઇઝ અ નોવેલ. અને 19th સેન્ચુરીમાં શોર્ટ સ્ટોરીની શરૂઆત થઈ છે and therefore it is called the golden age of the short story. There are different writers, Edgar Allan Poe, you can see here, and there are many other, Maupassant and others. So they all contributed to develop the short story form. In the 20th century, there are some writers, modern writers like Joyce, Catherine Mansfield, Virginia Woolf.
they also contributed to this form. And the modern era આમાં પણ તમે શોર્ટ સ્ટોરી જોઈ શકો છો. અમેરિકન રાઇટર્સ લાઇક અર્નેસ્ટ હેમિંગવે, વિલિયમ ફોકનર, in post-colonial writers like Chinua Achebe and others. So they all contributed. So they all wrote different short stories. There are many more, but મેં જ આમાં main highlights કરેલા છે. Contemporary short story writers, when you see the growth and development, so contemporary writers માં એલિસ મુનરો છે, a Nobel Prize winner Canadian writer, also wrote short stories. In India જોવો છો તમે તો ઝુમ્પા લહેરી છે, and there are many. So this is a rise, growth and development of short story from the old ages to the contemporary era. તો આવો ક્વેશ્ચન્સ કદાચ જો હિસ્ટ્રી અને ડેવલપમેન્ટ રિલેટેડ હોય તો this is just a brief highlight. આ ફાઇનલ ન ગણતા, બટ તમે આના આધારે આઈડિયા આવી શકે કે આવી રીતે આપણે પ્રશ્નોને તૈયાર કરી શકીએ. Now when we are talking about the elements of short story, see, elements and characteristics or features, આ બંનેમાં ડિફરન્સ એ છે કે characteristics જે છે it makes the short story form to identify, while the elements જે form છે, elements છે means કે કયા એવા પાર્ટ્સ છે કે જેનાથી short story બને છે. Okay, so elements are such parts of short story. So again, we have to discuss three main elements, that is plot, setting and characters. These are the three main elements of short story. So plot, what is plot? Plot, we know ke novel hoy, short story ke drama, plot is a sequence of events. Remember, plot, you can also say it is a logical arrangement of events. જે અલગ અલગ ઇવેન્ટ્સ હોય છે એ ઇવેન્ટ્સને લોજિકલી કનેક્ટેડ કરે, જેને આપણે ગુજરાતીમાં કથા વસ્તુ કહીએ છીએ, દેટ ઇઝ અ પ્લોટ. સો પ્લોટ હોય છે શોર્ટ સ્ટોરીમાં, એના આધારે જ શોર્ટ સ્ટોરી છે એ ડેવલપ થઈ છે. અને પ્લોટના અલગ અલગ એક્સપોઝિશન, રાઇઝિંગ, ટાઈમેસ, ફોલિંગ, આવું આ એક જનરલ પ્લોટનો સ્ટ્રક્ચર છે. બટ પ્લોટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એલિમેન્ટ ઓફ શોર્ટ સ્ટોરી, કારણ કે પ્લોટના આધારે જ શોર્ટ સ્ટોરી છે એ ડેવલપ થાય છે. અને શોર્ટ સ્ટોરીના જે પ્લોટ હોય છે, ભલે શોર્ટ ફોર્મ હોય, 4, 5 કે 10 પેજની શોર્ટ સ્ટોરી હોય, બટ અગેન એનો પ્લોટ જે છે એ રીતે ડિઝાઇન થયેલો હોય કે ઇટ મેક્સ રીડર્સ ઇન્ટરેસ્ટિંગ, વાંચવું ગમે એ રીતે. કેરેક્ટર્સ, શોર્ટ સ્ટોરીમાં પણ બીજું જે એલિમેન્ટ કહી શકો એમાં કેરેક્ટર્સ આવતા હોય છે. કેરેક્ટરાઇઝેશન ઇઝ ધેર. એમાં પણ આપણે જોઈ શકીએ કે મોટાભાગે પ્રોટાગોનિસ્ટ હોય છે, મેઇન કેરેક્ટર ઓર સેન્ટ્રલ ફિગર ઓફ ધ સ્ટોરી, અને એમની લાઈફની કોઈ ઇવેન્ટ્સ હોય that is described in the story. એન્ટાગોનિસ્ટ જે મોટાભાગે ડ્રામા નોવેલમાં હોય છે કે જે વિલન જેને આપણે કહીએ છીએ. સો દેર આર કેરેક્ટર્સ, ફ્લેટ કેરેક્ટર્સ હોય, રાઉન્ડ કેરેક્ટર્સ હોય છે. સો કેરેક્ટર્સ છે શોર્ટ સ્ટોરીમાં મોટાભાગે અમુક કેરેક્ટર્સ બહુ તમે વાંચો એટલે યાદ રહી જાય એવા પણ કેરેક્ટર્સ શોર્ટ સ્ટોરીના દેર આર વેરી પોપ્યુલર કેરેક્ટર્સ. ઇવન સેટિંગ મીન્સ જે શોર્ટ સ્ટોરીમાં જે લોકેશન્સ બતાવી છે, ઘણીવાર ફિઝિકલ સેટિંગ હોય, ક્યારેક સોશિયલ સેટિંગ હોય, તો લોકેશન્સ પણ બહુ જરૂરી છે. એઝ વી હેવ ડિસ્કસ્ડ અર્લિયર કે શોર્ટ સ્ટોરીમાં જે સેટિંગ હોય છે એ નોવેલની જેમ દેર આર નો મલ્ટિપલ સેટિંગ્સ, because it tells you only one event, incident of a life. તો જ્યારે આવી રીતે ક્વેશ્ચન્સ આવે, so we can prepare like this. So આજના જે વિડીયો છે એમાં we tried કે જે મેન સિલેબસના આધારે જે 3 ક્વેશ્ચન શોર્ટ સ્ટોરીના તૈયાર કરી શકાય, so that we have tried to understood. We will again in future
આવા જે વિડીયોમાં જે વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકાય એ રીતે અલગ અલગ ક્વેશ્ચન્સને બેસિકલી કઈ રીતે આપણે તૈયાર કરી શકીએ, that we will try in future. Thank you so much.